કેમ છો મારા વાલા મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આમાં રોજ ભરતીને લગતા તથા ખેડૂતને લગતા નવા વિડીયો મૂકતો રહીશ. અને આ વિડીયોને શેર પણ કરજો, જેથી અન્ય ખેડૂતોને પણ ખબર પડે કે આ ટૂલ કિટ યોજના વિશે. તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો આ યોજનાનું નામ છે ટૂલ કિટ યોજના. મળવાપાત્ર મટીરિયલ ₹2500 માંથી 40% સહાય. એક સ્ટીલનો પાવડો, એક સાદો પાવડો, એક દાબાની ખપારી, એક એરંડા કટર, 2 કોદાળી, એક નાની, એક મોટી, 2 દાતરડા SS સ્ટીલ વુડના એટલે કે સારા, 2 દાતરડી પ્લાસ્ટિકની, 2 દાતરડી સાદી, એક ત્રિકમ, એક ખરપડી બ્લેક, એક ખરપિયો બ્લેક, એક ખપારી 6 દાંતાવાળી, 2 કુવાડા, એક નાનો, એક મોટો, એક ઘણ 3.5 કિલોનો, 3.5 કિલો, 2 તગારા સાઈઝ 14 જોડ, એક પંપનો લેપ, એક ટોર્ચલાઇટ. ટૂલ કિટ 23 નંગ. ભાવ ₹2500 માંથી 40% બેંકમાં જમા થશે. ખેડૂતોએ ફરજિયાત ચેક આપવાનો રહેશે. તમારે ફરજિયાત ચેક આપવાનો રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ 7/12, 8A, બેંક પાસબુક. ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 1/9/2019 થી 25/10/2019 સુધી. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે એપ્લિકેશન છે ખેડૂત હેલ્પલાઇન. જે એપ્લિકેશન તમને ગૂગલ પ્લે સ્ટોર ઉપર મળી જશે. તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ ખેડૂત હેલ્પલાઇન લખવાનું છે એટલે તે એપ્લિકેશન મળી જશે. અથવા તો તેની હેડ ઓફિસ છે રાજકોટમાં, ત્યાં પણ તમે રજિસ્ટ્રેશન કરી શકો છો અને આ ટૂલ કિટ લઈ પણ શકો છો. અથવા તમારી આજુબાજુમાં ક્યાંય સ્ટોર હોય તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. મિત્રો આ તમને ટૂલ કિટ માત્ર ₹1500 માં 23 નંગ મળશે. એના ચિત્ર પણ આપેલા છે, તમે જોઈ શકો છો. મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલ રોજગાર કિંગને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે હું રોજ આવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો આ વિડીયોને શેર કરજો વોટ્સએપ ગ્રુપમાં, જેથી કરીને તમારે કોઈ આ ખેડૂતને માહિતી વિશે ખબર નથી તો તે ખેડૂત સુધી આ માહિતી પહોંચી શકે. અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.